આજે હું પંજાબનું સ્પેશિયલ સરસોનું શાક બનાવીશ. તો મેં સરસોના પાન લઈ લીધા છે, પાલકની ભાજી અને ભથુઆ એટલે કે સીલની ભાજી, મેં ત્રણેય ભાજી લીધી છે. એને મેં 2-3 વાર ધોઈ લીધી છે. હવે આપણે એને કટ કરીશું. તમે મેથીની ભાજી અને લીલા ચણાની ભાજી પણ લઈ શકો છો, પણ હું 3 જ ભાજી લીધી છે. તો હવે આપણે આગળ ભાજીને કટ કરીશું. સરસોની ભાજી લઈશું પહેલાં. હવે પાલકની ભાજી કટ કરીશું. ત્રણેય ભાજી મેં સરખી લીધી છે, એટલે કે 100 ગ્રામ જેટલી લીધી છે. હવે ભથુઆની ભાજી કટ કરી લઈશું. તો ત્રણેય ભાજી કટ થઈ ગઈ છે. તો હવે આપણે એક કુકર લઈશું. ટ્રેડિશનલી તો માટીના વાસણમાં હાંડીમાં બનાવવા આવે છે, પણ હું કુકરમાં બનાવીશ. ઝટપટ બની જાય છે. હાંડી બનાવવામાં થોડો સમય લાગે છે. હવે થોડું પાણી લઈશ. ભાજીમાં વધારે પાણીની જરૂર નહીં પડતી, થોડું પાણી લઈશું. થોડું સ્વાદ અનુસાર મીઠું. લીલા મરચાં કટ કરી લીધા છે. લસણ અને આદું. હવે હાઈ ફ્લેમ પર આપણે એક વિસલ વગાડવાની છે અને 5 મિનિટ ધીમા તાપે ચડવા દઈશું. તો આપણે આ ભાજી સરસ બફાઈ ગઈ છે. હવે એને મેશ કરીશું. સરસ રીતે મેશ થઈ ગયું છે. હવે ફરી એકવાર ગેસ ચલાવીશું. હવે આપણે એમાં મકાઈનો લોટ ઉમેરીશું. અંદર ગાંઠો ના પડી જાય એનું ધ્યાન રાખીશું. મકાઈનો લોટ નાખવો જરૂરી છે. ફરી 1 ચમચી જેટલો નાખી લઈશું. બે મિનિટ સુધી કૂક કરીશું. પછી આપણે વઘાર કરીશું. કઢાઈ ગરમ કરવા મૂકી છે. હવે તેલ લઈશું. ઘી પણ લઈ શકો છો. હવે આપણે ડુંગળી નાખીશું. સરસ લાઈટ બ્રાઉન થાય ત્યાં સુધી એને ચડવીશું. હવે એમાં કાપેલું લસણ નાખીશું. આદું નાખીશું. લીલા મરચાં કાપેલા નાખીશું. હવે ટામેટું ઉમેરીશું. ટામેટું થોડું પાકી જાય પછી આપણે શાક ઉમેરીશું. શાક ઉમેરીશું. પાણીની જરૂર પડે તો ગરમ પાણી જ ઉમેરવું. ધાણા જીરા પાવડર ઉમેરીશું. મિક્સ કરી લઈએ. બે મિનિટ માટે કૂક કરીશું.
શાક રેડી થઈ ગયું છે। હવે આપણે ફરીથી એક વઘાર કરી લઈશું। 1 ચમચી ઘી લઈશું, હિંગ નાખીશું, 2 સૂકા લાલ મરચાં નાખીશું, લીલા મરચાં, આદુની કતરણ, વઘાર રેડી દઈશું। જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। હવે આપણે મકાઈના રોટલા સાથે શાકને સર્વ કરીશું।